વેલકમ ટુ કરિશ્માસ રેસિપી કુકબુક. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ભાખરી. એક કપ ઘઉંનો લોટ લેવાનો. એમાં આપણે 1 ટેબલસ્પૂન મીઠું નાખવાનું અને સારી રીતે મિક્સ કરી દેવાનું. એમાં 2 ચમચી આપણે સિંગ તેલ ઉમેરીશું અને અડધો કપ પાણી લઈશું. અને સિંગ તેલ નાખ્યા બાદ એને સારી રીતે મોણ કરવાનું. તેલ મિક્સ થયા બાદ એનું ચોળામણ જોવાનું કે તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ગઠણ નથી પડ્યા. હવે આપણું લોટ બાંધવા માટે તૈયાર છે. ધ્યાન રાખજો, એકસાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખીને લોટ બાંધવાનું છે. અને આપણે લોટ ઢીલો નથી બાંધવાનું, મીડિયમ સાઈઝનું થોડું કઠણ લોટ બાંધવાનું છે. ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ ઢીલો ના પડી જાય, તે મુજબ પાણી થોડું થોડું નાખવાનું. આપણો લોટ હવે તૈયાર છે રોટલી માટે. હવે કઠણ થઈ ગયો છે લોટ, એને સારી રીતે મસળી દેવાનું. પછી એક ચમચી તેલ નાખીને એને ફરી સરસ રીતે મસળી દેવાનું. હવે આપણો ભાખરીનો લોટ તૈયાર છે. હવે ભાખરીના આવી રીતે નાના ગુલ્લા લેવાના અને એને સરસ રીતે ગોળ ચપટું બનાવીને દબાઈ દેવાનું. થોડુંક એના ઉપર કોરો લોટ નાખીને હવે વણીશું.
વણતી વખતે ધ્યાન રાખવાનું કે આપણે ભાખરી બનાવીએ છીએ એટલે આપણી ભાખરીનો આકાર થોડો જાડો હોવો જોઈએ. અને સરસ ગોળ થઈ ગઈ છે. આપણી ભાખરી બધી જગ્યાએથી સરસ થઈ છે. પતલી નથી વણવાની એને. આવી રીતે આપણે વણીને એક બાજુમાં મૂકી દઈશું. અને તમને લાગે છે કે તમારી ભાખરી પાટલા ઉપર ચોંટે છે તો થોડુંક કોરું લોટ લગાવીને ફરીથી વણી દેવાનું. હવે આપણી ભાખરી શેકવા માટે તૈયાર છે. ધ્યાન રાખો તમારો ચૂલો મીડિયમ ફ્લેમ ઉપર હોય અને તમારી તાવડી ગરમ થઈ ગઈ હોય ત્યારબાદ આપણે એમાં બનાવેલી ભાખરી નાખી દેવાની. તમારા ફ્લેમ મીડિયમ પર છે એટલે ધ્યાન રાખો કે તમારી તાવડી બહુ ગરમ ના હોય. જેવી રીતે તમારી ભાખરી શેકાવા લાગે 30 થી 45 સેકન્ડનો સમય હોય છે. આપણી ભાખરી હવે શેકાવા લાગી છે. હવે આપણે એક તરફ અડધી ચમચી તેલ નાખીશું. તમે જે પણ તેલ વાપરતા હોય તે તેલ તમે વાપરી શકો છો. હવે આપણે ફરીથી તેલની બાજુએ પલટી દઈશું. હવે ફરીથી આપણે અડધી ચમચી તેલ નાખીશું અને તમે ચમચા વડે કે તમે પ્રેશરના મદદથી તમે હવે ભાખરીને થોડુંક પ્રેશર આપીને તમે નીચેની તરફ દબાઈને એને સરસ રીતે હવે ગોળ ગોળ ફેરવો. ધ્યાન રાખો આપણે બહુ પ્રેશર આપી નથી શેકવાની. આપણી ભાખરીને સરસ થોડી ઢીલી રાખવાની છે એટલે હલકા હાથ વડે પ્રેશર આપવું. તમારી ભાખરી સરસ સોફ્ટ અને થોડી ક્રિસ્પી પણ થઈ જશે. આવી રીતે આપણે જેટલી બનેલી ભાખરી છે એ બધી આવી રીતે આપણે બનાવીશું. ફરીથી એકવાર હું તમને બતાવી દઉં. કે ફ્લેમ આપણે મીડિયમ હીટ ઉપર રાખવાની છે. આપણી તાવડી બહુ ગરમ ના હોય અને જેવી રીતે ફૂલવા લાગે એવી રીતે એને હવે આપણે પલટી દઈશું. ફરીથી આપણે અડધી ચમચી તેલ નાખીશું. જો આપણી ભાખરી કેવી સરસ મજાની બની છે.
અડધી ચમચી તેલ નાખ્યા બાદ હવે ફરીથી ભાખરીને આપણે પલટવી દઈશું અને પ્રેશર વડે એ જગ્યાએથી શેકી દઈશું. ફરીથી આપણે અડધી ચમચી તેલ નાખીશું અને ત્યારબાદ ફરીથી આપણે પ્રેશર વડે શેકી દઈશું. ધ્યાન રાખો, આપણે પ્રેશર બહુ નથી આપવાનું. હલકા હાથે પ્રેશર આપીને ગોળ ગોળ ફેરવી દેવાની. હવે આપણી ભાખરી તૈયાર છે. તમને મારી રેસિપી ગમી હોય ઘઉંના લોટની ભાખરી તો જરૂર મારી રેસિપીને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પ્રેસ આઇકોન બેલ દબાવવાનું ના ભૂલતા. ધન્યવાદ.